માં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો। આજે આપણે વાત કરીશું બગાયત નિરીક્ષક જે છે તેના માટે જે સીપીટી ના એક્ઝામમાં ક્વોલિફાય થયેલા છે તેના માટેનું લિસ્ટ કાલે બહાર પાડવામાં આવેલું છે। તો આજના વિડીયોની અંદર સૌપ્રથમ તો જે છે સીપીટી નો સિલેબસ શું છે, કયા કયા જે પોઈન્ટ છે તે ઇમ્પોર્ટન્ટ છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે। તો આ વિડીયો છે સંપૂર્ણ જોતા રહેશો। શરૂઆત કરીએ તે પહેલા હજુ સુધી જો આપણે KDSONAGARA YouTube ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ ન કરી હોય તો રેડ બટન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી લેશો। ત્યારબાદ બાજુમાં આવતા બેલ આઇકોન જે છે તેના પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી દેશો એટલે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય તમને નોટિફિકેશન મળતી રહે। અલગ અલગ PDF ડાઉનલોડ કરવા માટે kalpesonagarablogspot.com જે છે તેને ડાઉનલોડ કરી શકો છો અથવા તો edu4k.in જે છે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો। આપણી ટેલિગ્રામની ચેનલ છે KDSONAGARA CPT તેમાં પણ જોઈન થઈ જશો અને એક આપણું ગ્રુપ છે KDSONAGARA તેમાં પણ તમે જોઈન થઈ જશો। જ્યારે પણ કંઈ પણ નવી અપડેટ આવશે તમને આનાથી મળતી રહેશે। તો મિત્રો શરૂઆત કરી સૌપ્રથમ તો આજે જાહેરાત છે ઓકે। તો જે છે 194/2021 નંબરની જાહેરાત છે। તેના અંતર્ગત જે સિલેબસ છે ઓકે એટલે કે 92, 94 અને 95 અને 96 ઓકે આ બધી જાહેરાત ક્રમાંક છે તેના બધા માટે સિલેબસ સેમ છે। આનો જે સમયગાળો છે 1 કલાકનો સમય રહેશે મિત્રો। એક્સેલ સ્પ્રેડશીટ છે તે 10 ગુણનું છે, 10 ગુણનું છે ઓકે। તો આ 10 ગુણનું જે સીટ હશે તે ઈઝી સીટ હશે। આગળ આપણે જે સબ એકાઉન્ટ અને સબ ઓડિટર છે તેનો એક્સેલ સ્પ્રેડ છે 30 માર્કનું હતું એટલે કે તેમાં થોડા વધારે ક્વેશ્ચન્સ હોય છે, આની અંદર ઓછા ક્વેશ્ચન્સ હોય છે, ઓછા જે છે તમને ક્વેશ્ચન્સ પૂછવામાં આવેલા હોય છે। સ્પ્રેડશીટ છે ઓકે એટલે કે એક્સેલ ની સીટ 10 ગુણની છે। ઈમેલ વિથ એટેચમેન્ટ તે પણ 10 ગુણનું છે। પાવર પોઈન્ટ છે તે પણ 10 ગુણનું છે અને વર્ડ ટાઈપિંગ અને ફોર્મેટિંગ ઓકે તે અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં હોય છે 20 ગુણ એટલે કે મિત્રો તમારે પેપર જે છે તે 50 ગુણનું પેપર રહેશે અને 1 કલાકનો સમય આપવામાં આવશે। મિત્રો આની પ્રિપેરેશન માટે આપણે યુટ્યુબમાં એક પ્લેલિસ્ટ બનાવેલું છે, હું તમને પ્લેલિસ્ટ પણ સાથે બતાવી દઉં છું ઓકે। તો પ્લેલિસ્ટ જોઈ લેશો। સૌપ્રથમ તો તમારે યુટ્યુબની અંદર માત્ર સર્ચ કરવાનું રહેશે KDSONAGARA ઓકે। હું તમને બતાવી દઉં છું ઓકે। અહીંયા જે છે યુટ્યુબની અંદર તમે સર્ચ કરશો KDSONAGARA ઓકે। તો આ રીતે તમને જોવા મળશે। સૌપ્રથમ તો તમારે અહીંયા સર્ચ કરવાનું છે KDSONAGARA CPT એવું સર્ચ કરવાનું રહેશે। ત્યારબાદ તમારે જે છે એન્ટર આપવાની સાથે પહેલું જે પ્લેલિસ્ટ છે GSSSB CPT Preparation by KDSONAGARA તેના પર ક્લિક કરવાનું રહેશે। એના પર ક્લિક કરવાની સાથે તમને એક જમણી સાઈડ આખે આખું એક Good grammar and spelling are important, but if you want to write essays that inspire, ઓકે। તો પ્લેલિસ્ટ ની અંદર સૌપ્રથમ અલગ અલગ જે છે કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ, કયા કયા પોઈન્ટ છે તે ઇમ્પોર્ટન્ટ છે, ક્યાં ક્યાં તમારે ધ્યાન રાખવું જોઈએ ઓકે। ફોર્મેટિંગ માટે કયા કયા મુદ્દા છે તે ઇમ્પોર્ટન્ટ છે। આ બધા જે મેઇન પોઈન્ટ છે સૌપ્રથમ આગળના વિડીયોની અંદર આપણે ડિસ્કશન કરેલું છે। 1 થી 4-5 વિડીયો જે છે તે ફ્રી હશે। ત્યારબાદના જે પણ વિડીયો છે આના પછીના જે પણ વિડીયો છે તે તમારે પેડ વર્ઝન છે એટલે કે માત્ર 159 રૂપિયામાં તમે આ બધા વિડીયો જે છે તે જોઈ શકો છો। 159 રૂપિયા જો સૌપ્રથમ તો આગળ આપણે જે પણ વિડીયો છે 1 થી 20 સુધીના તે વર્ડના ફોર્મેટિંગ અને ટાઈપિંગ રિલેટેડ પ્રશ્નો છે। ત્યારબાદ જોઈએ તો 21 થી શરૂઆત થશે, L21 થી શરૂઆત થશે। ટોટલ 50 ઓકે 50 અલગ અલગ એક્સેલ માટેના પાર્ટ છે એટલે કે L21 થી લઈ ઓકે L બધા છે ટોટલ એક્સેલ માટેના 50 પાર્ટ છે। એવી રીતે એક્સેલના જો પાર્ટ બધા પૂરા થશે ત્યારબાદ આપણે જે છે પાવર પોઈન્ટના અલગ અલગ જે છે મેનુ વિશે વાત કરેલી છે ઓકે। તો આપ જોઈ શકો છો પાવર પોઈન્ટના સૌપ્રથમ તો જે પણ અલગ અલગ મેનુ છે તેના વિશે ડિટેલમાં વાત કરેલી છે ઓકે। તો આ બધા મેનુ જોઈ શકાય છે। ત્યારબાદ મેનુ બાદ આપણે અલગ અલગ જે પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ એક્ઝામની અંદર કેવા પ્રકારના પૂછાતા હોય છે તેનું સોલ્યુશન કેવી રીતે કરવું તે પણ આપણે અહીંયા પાવર પોઈન્ટની અંદર વાત કરવામાં આવેલી છે। ત્યારબાદ એ પૂરું થશે ત્યારબાદ અલગ અલગ જે છે વર્ડના જે પણ મેનુ છે તેના વિશે ડિટેલમાં માહિતી આપવામાં આવેલી છે। ત્યારબાદ જે પ્રિપેર વર્ડ નોટ જે છે તેમાં કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે। ત્યારબાદ ટેન્ડર નોટિસ છે તેના માટે પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કેવી રીતે ટેન્ડર નોટિસ બનાવવી છે તેના વિશે પણ આપણે આ વિડીયોની વાત કરી છે। હવે મિત્રો આને પરચેસ કેવી રીતે કરવું તો સૌપ્રથમ તો આ રીતે કોઈ પણ વિડીયોની અંદર જશો અને જોઈન બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। જોઈન ઉપર ક્લિક કરવાની સાથે જોઈન ઉપર ક્લિક કરવાની સાથે જોઈ શકો છો જે છે CPT ફૂલ કોર્સ ફોર GSSB। ત્યારબાદ જોઈન બટન છે તેના ઉપર ક્લિક કરશો ઓકે। જોઈન ઉપર ક્લિક કરવાની સાથે તમને એક નવું જે છે એક ડેશબોર્ડ જે છે ઓપન એટલે કે નવું પેજ છે તે ઓપન થશે। તેમાં આપ જોઈ શકો છો KDSONAGARA મેમ્બરશિપ જે છે ઓકે CPT ફૂલ કોર્સ ફોર GSSB તેમાં સૌપ્રથમ તો અહીંયા કેટલો ચાર્જ લાગે છે
ઓકે પ્રાઇસ કેટલી છે, કેટલું ટકા જીએસટી. મિત્રો આમાં અમે જે છે જીએસટી પણ 24.25% જીએસટી લાગે છે. ઓકે એટલે કે ટોટલ 159 આ રીતે થાય છે. ત્યારબાદ અહીંયા અલગ અલગ ઓપ્શન છે, એડ ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડ. ઓકે આના ઉપર ક્લિક કરવાની સાથે જો એરો છે તેના ઉપર ક્લિક કરશો ને તો એ બીજો પણ ઓપ્શન છે કે ભાઈ ગૂગલ પ્લે બેલેન્સ. ગૂગલ પ્લે બેલેન્સ છે ત્યાંથી પણ તમે પેમેન્ટ કરી શકો છો. ગૂગલ પ્લે બેલેન્સ હોય તો ત્યાંથી પણ પેમેન્ટ કરી શકો છો. સાથે આપણે જોઈએ તો હવે મિત્રો આમાં જે છે તમારે સૌપ્રથમ કાર્ડ નંબર નાખવાનો છે, પછી અહીંયા મંથ અને યર નાખવાનો છે, અને સીવીસી નંબર તમારા જે પણ કાર્ડ હોલ્ડર છે તેનું નામ નાખવાનું છે. બીજી એક વસ્તુ ખાસ એ જોશો કે ભાઈ બિલ will renew automatically every month. ઓકે તો એવરી મંથ ઓટોમેટિકલી રિન્યુ થશે. જો તમારે જરૂરિયાત ન હોય તો મેમ્બરશિપમાંથી ડીએક્ટિવ કરવું જરૂરી છે. હવે ત્યારબાદ તમારે બાય મેમ્બર છે તેના ઉપર ક્લિક કરવાનું છે, કાર્ડ નંબરને નાખી દેશો. બાય ઉપર ક્લિક કરવાની સાથે તમારી મેમ્બરશિપ જે છે તે બાય થઈ જશે. ઓકે ધારો કે પ્રોસેસિંગમાં થોડો સમય લાગતો હોય છે. ઓકે ક્યારેક પેમેન્ટ થઈ જાય છે પણ વિડીયો ચાલુ ન થતા હોય થોડો સમય વાંચવાની. ઓકે પછી વિડીયો ચાલુ થઈ જશે. જો ના થાય તો તમારા પૈસા રિફંડ મળી જશે અને પાછું તમારે પેમેન્ટ કરવાનું રહેશે. ઓકે મિત્રો તો ક્લિયર આપણે સમજાઈ ગયું હશે. મોસ્ટ ઓફ બધા વિડીયો એટલે કે બધા જે વિડીયો છે આપણે આ સીપીટી માટે જે પણ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે બધા વિડીયો આપણે આ કોર્સની અંદર કવર કરી લીધા છે. તો આ કોર્સની અંદર હજી પણ અલગ અલગ નવા વિડીયો અપલોડ થતા રહેશે. તો આપણે આ વિડીયો બધા જોવા જરૂરી છે. ઓકે મિત્રો તમને આશા છે કે આપણે ક્લિયરલી સમજી ગયો છે. કાંઈ પણ ડાઉટ હોય તો કોઈને પૂછી શકો છો. થેન્ક્સ વિડીયો હેવ અ નાઇસ ડે.